સુરેન્દ્રનગરમાંથી પોલીસે શંકાસ્પદ અમૂલ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે. સુરેન્દ્રનગર એસઓજીની ટીમે મહેતા માર્કેટ અને ટાંકી ચોકમાં 2 સ્થળોએ દરોડો પાડીને અમૂલ ઘીના નામે શંકાસ્પદ ઘીના વેચાણનો પર્દાફાશ કર્યો છે. એસઓજી પીઆઈ બીએચ સિંઘ રખિયા, પીએસઆઈ એને રાયમા તથા તેમની ટીમે મહેતા માર્કેટમાં આવેલા હેતવી સર્સ નામની દુકાનમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી ચેકિંગ કરતા શંકાસ્પદ ઘીના 6 ડબ્બા મળી આવ્યા હતા. દુકાનના સંચાલક પ્રિતેશભાઈ લાલાણીની પૂછપરછ કરતા તેઓ આ ઘી ટાંકી ચોકમાં આવેલા જેસીએન કંપનીના સંચાલક રાજેશભાઈ શકરાણી અને જયેશભાઈ શકરાણી પાસેથી લાવ્યા હોવાનું જણાવતા એસઓજીની ટીમે ટાંકી ચોક ખાતે આવેલા જેસીએન કંપનીમાં પણ દરોડો પાડી શંકાસ્પદ ઘીના વધુ 15 ડબ્બા અને એક પ્યોર ઘીનો ડબ્બો જપ્ત કર્યો હતો. પૂછપરછમાં અમદાવાદની નારાયણની એન્ટરપ્રાઇઝમાંથી આ જથ્થો લાવવાનું ખુલ્યો હતો. કુલ મળીને શંકાસ્પદ ઘીના 22 ડબ્બા, એક મોબાઈલ મળી 2,35,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે. કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.